શિયાળામાં ઠંડીના સંપર્કમાં આવતા વારંવાર શરદી અને ઉધરસ થતી જોવા મળે છે. વધુ પડતો થાક લાગે અને કામ કરવામાં ખૂબ જ આળસ થતી હોય છે. સવારે જાગ્યા પછી બોડી આખો દિવસ લૂઝ લાગતી હોય છે. તો આના માટે એક બેસ્ટ સોલ્યુશન છે. એક ગ્લાસ પાણીમાં થોડુંક હળદર, આદુનો રસ, લીંબુનો રસ, તુલસી અને આમળા નાખીને ગરમ કરવાનું છે. હવે આ પાણીને વ્યવસ્થિત રીતે ગાળીને દરરોજ પીવાનું છે. જેના કારણે તમારા શરીરમાં સ્ફૂર્તિ આવશે અને રોગપ્રતિકારક શક્તિ વધશે. આ સિવાય તેમાં એન્ટીઓક્સિડન્ટ રહેલો હોય છે જે તમારા બોડીને ગ્લો કરશે અને આમળા તમારા માથાના વાળને મજબૂત બનાવશે અને એકદમ ઘાટા કાળા બનાવશે. આ સિવાય જો તમને પણ વારંવાર શરદી કે ઉધરસ થતી હોય તો એકવાર અમારા ક્લિનિકની મુલાકાત અવશ્ય લો.